પૌવાનો ચેવડો બનાવવા માટે ફોઈએ નાયલોન પૌવાને એકદમ સરસ રીતે શેકી લીધા છે અને શેકતા પહેલાં પૌવાને એકદમ સરસ રીતે ચાળી લીધા હતા, જેથી હવે પૌવામાં સહેજ પણ પાવડર છે નહીં. થોડું તેલ મૂક્યું છે. તેલમાં આપણે સૌ પ્રથમ સિંગદાણાને તળી લઈશું. ફોઈની થોડીક રીત જુદી છે, એટલે ફોઈ દરેક વસ્તુને પહેલાં તળશે. હા, સિંગદાણા તળાઈ જાય, સિંગદાણાને આ રીતે પૌવામાં આપણે કાઢી લેવાના. સિંગદાણા પછી આપણે કોપરું તળવા માટે મૂક્યું છે. કોપરું ખૂબ ઝડપથી થઈ જતું હોય છે ગુલાબી, એટલે એકદમ ધ્યાનથી તળવાનું. જો થોડી પણ વાર વધારે લાગશે તો કોપરું કાળું પડી જશે. આપણું કોપરું એકદમ સરસ ગુલાબી થઈ ગયું છે, એટલે હવે કોપરાને પણ આપણે પૌવામાં સિંગદાણાની સાથે જ ઉમેરી દઈશું. અને કોપરા પછી કોઈએ લગભગ 4-5 લીલા મરચાંને તળ્યા છે, અને મરચાંને બરાબર તળાવવા દેવાના. મરચાંમાં હવા ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. મરચાં તળાઈ ગયા છે, એટલે હવે ફોઈએ મરચાંને કાઢીને પૌવામાં ઉમેરી દીધા છે. મરચાં પછી આપણે લીમડો ઉમેર્યો છે, અને લીમડો એકદમ ફૂટે એટલે ખૂબ ધ્યાન રાખવાનું. આ લીમડાને પણ તળી નાખવાનો, કે જેથી કરીને એમાં પણ થોડી પણ હવા ના રહી જાય. લીમડો પણ થઈ ગયો છે, એટલે લીમડાને પણ આપણે પૌવામાં ઉમેરી દઈશું. હવે કોઈએ ચેવડામાં તલ ઉમેર્યા છે, અને તલને કોઈએ શેકી લીધા છે. કોઈ તલને આપણે તળવાના કેમ નહીં? તળવાના એટલા માટે નહીં કે તળીએ તો તલ કાળા પડી જાય. ઓકે, બરાબર. એટલે તલને હંમેશા માટે આપણે શેકીને જ નાખવાના. હવે આપણે જે તેલમાં સિંગદાણાને બધું તળ્યું હતું એમાં ફોઈએ ફરીથી થોડુંક તેલ ઉમેર્યું છે. હવે ફોઈએ તેલમાં 5 ચમચી જેટલી હિંગ નાખી છે. 1 ચમચી જેટલી હળદર ઉમેરી છે ફોઈએ. હિંગ બહુ ઉમેરવાની નહીં તો તમારો વઘાર જે છે એ કડવો થઈ જશે. અને હવે આપણે તેલને એકદમ સરસ રીતે આ રીતે પૌવામાં ઉમેરી દેવાનું. અને જે તેલ ચાવડીમાં ચોંટી ગયું હોય એમાં પણ થોડા પૌવા આ રીતે નાખી અને એ તેલમાંથી પણ પૌવા કાઢી લેવાના. અને આપણે એકદમ સરસ રીતે બધું મિક્સ કરવા માંડવાનું, કે જેથી કરીને હળદર બધા જ પૌવા પર ચોંટી જાય. આપણા બધા જ પૌવા પર એક સરખી રીતે હળદર લાગી ગઈ છે. કોઈ હવે આમાં શું નાખવાનું છે? મીઠું નાખવાનું. મીઠું નાખવાનું. કોઈએ લગભગ 1.5 ચમચી જેટલું મીઠું નાખ્યું છે. મીઠું પહેલાં કેમ નહીં નાખ્યું કોઈ? એટલા માટે કે પાણી થઈ જાય. ઓકે, એટલે પહેલાં જો મીઠું નાખીએ તો પાણી છૂટી જાય, હવા લાગી જાય. હવા લાગી જાય. અને મીઠું નાખ્યા પછી પણ પૌવાને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાના, કે જેથી બધા જ પૌવામાં મીઠું એક સરખી રીતે મિક્સ થઈ જાય. આમાં દાળિયા નથી, પણ દાળિયા પણ મિક્સ આમાં કરી શકાય. બરાબર. અને દાળિયાને પણ તળવાના કે શેકવાના? તળી લેવાના. તેલમાં તળી દેવાના, દાળિયાને નાખતા. હવે આપણો ચેવડો ખાંડ નાખીશું એટલે તૈયાર. તૈયાર. આમાં તો કાજુ નખાય ને કિસમિસ નખાય. આપણે હવે પૌવાને લગભગ અડધો કલાક જેવું ઠંડા પડવા દીધા હતા, અને હવે ફોઈએ 3 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી છે. કોઈ દળેલી ખાંડને પહેલાં કેમ નહીં ઉમેરવાની? પહેલાં એટલા માટે નહીં ઉમેરવાની કે પૌવા ગરમ હોય તો પૌવા હવાઈ જાય, સાકરનો ભેદ લાગે ખાંડનો. બરાબર. એટલે ખાંડ પાણી છોડે. હા, એટલે હવા લાગે એમ. બરાબર. એટલે જો આપણે દળેલી ખાંડ પહેલાં ઉમેરીએ તો પૌવાનો ચેવડો થોડો હવાઈ જશે. એટલે દળેલી ખાંડ આ રીતે છેલ્લે ઉમેરી અને પછી મિક્સ કરી દેવાની. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો, અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.